આજે આપણે સરળ રીતે બોર્ડ મારતા શીખીશું। આ સ્વિચ આ રીતે ફિટ કરીને હવે આની અંદર વાયરિંગ કરતા શીખવાડીએ। પહેલાં આપણે ઉપરની સાઈડ ફેઝ વાયર એટલે પોઝિટિવ ફિટ કરી દઈશું। પછી બરાબર રીતે ટાઈટ કરી દેવાનો, કનેક્શન લૂઝ ના રહી જાય। કનેક્શન લૂઝ રહી જશે તો પાર્ક થશે, તો સ્વિચ ખરાબ થઈ જશે। આપણો એક પોઝિટિવ વાયર તૈયાર થઈ ગયો। હવે આપણે સ્વિચ અને સોકેટનું કનેક્શન કરીશું। પહેલાં સોકેટમાં બરાબર રીતે ટાઈટ કરી દેવાનો વાયર, પછી બરાબર રીતે વાયર ચેક કરીને ઉપરની સ્વિચમાં આપી દેવાનો, નીચેની પોઈન્ટ મેં બરાબર રીતે એને પણ ટાઈટ કરીને વિડીયોમાં બતાવ્યા પ્રમાણે બીજો વાયર લઈ બીજા સોકેટની અંદર ફિટિંગ કરી દેવાનો। એ જ પ્રમાણે એવી જ રીતે ઉપર ફેજની નીચે સોકેટમાં આપી દેવાનો, એ જ પ્રમાણે પછી એવી જ રીતે ત્રીજો પણ વાયર વિડીયોમાં બતાવે એ પ્રમાણે બરાબર રીતે જોજો ધ્યાનથી। એવી જ રીતે ત્રીજો વાયર પણ આપી દેવાનો। એને પણ બરાબર રીતે ટાઈટ કરી દેવાનો, એટલે આપણે સોકેટનું વાયરિંગ પૂરું થઈ જશે, સ્વિચ અને સોકેટનું। હવે આપણે ન્યૂટનનું વાયરિંગ કરીશું। સોકેટના બીજા પોઈન્ટમાં ન્યૂટન વાયર ફિટિંગ કરી દેવાનો બરાબર રીતે। પછી એ જ પ્રમાણે બીજા સોકેટમાં બે વાયર એકસાથે નાખીને બીજી લિંક બનાવી દેવાની। વિડીયોમાં બતાવ્યા એ પ્રમાણે ધ્યાનથી જોજો। બરાબર રીતે ટાઈટ આંટી મારીને એને પણ ફિટિંગ કરી। એ જ પ્રમાણે ત્રીજા સોકેટમાં ન્યૂટન અને સોકેટનો વાયર બંનેને બરાબર રીતે ટાઈટ કરી દેવાના, એટલે આપણું ન્યૂટન તૈયાર થઈ ગયું। એ જ પ્રમાણે હવે આપણે અર્થિંગનું વાયરિંગ કરીશું। ઉપરનો પોઈન્ટ અર્થિંગ માટે હોય છે, એટલે ઉપર અર્થિંગની લિંક આપી દઈશું પહેલાં સોકેટમાં, બરાબર રીતે એને પણ ટાઈટ કરી દઈશું। પછી બીજા સોકેટમાં બીજી લિંક આપી દઈશું। એ જ પ્રમાણે વિડીયોમાં બતાવ્યા એ પ્રમાણે ધ્યાનથી જોજો, અને ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેથી આવા જ વિડીયો તમને મળતા રહે। એ જ પ્રમાણે ત્રીજા સોકેટમાં પણ વાયરિંગ એ પ્રમાણે કરી દઈશું। હવે ત્રીજા પોઈન્ટમાંથી આપણે અર્થિંગનો વાયર પણ બહાર કાઢી નાખીશું, એ જ પ્રમાણે, એટલે આપણો અર્થિંગનો વાયર પણ તૈયાર થઈ જશે। અહીંયા ફેજ વાયર છે, આ ન્યૂટન છે અને આ અર્થિંગ છે। વિડીયોને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો।